नमोरियन्दानं नमो सिद्धानं नमो आयर्यानं नमो वज्जायानं नमो लोए सप्तसाहुणं एषो पौंच नमुकारो सब पाव पनासनो मंगलानंद सप्पेसिं परमं हवई मंगलम ओम रीम ओम नमो अरिहंतानं ओम रीम ओम नमो सिद्धानं ओम रीम ओम नमो आयरियानं ओम रीम ओम नमो उवज्जायानं ओम रीम ओम नमो लोए सवसाउनं एसो पौंच नमो पारो सव पाव पनासनो मंगलानं च सौवेसिं परमं हवई मंगलम् ओम रीम ओम नमो अरिहंतानं ओम रीम ओम नमो सिद्धानं ओम रीम ओम नमो आयरियानं ओम रीम ओम नमो वज्जायानं ओम रीम ओम नमो लोए सप्तसाहुणं एसो पौंच नमुकारो सव पाव पनासनो मंगलानं च सौवेसि परमं हवई अनंतुकारी तीर्थंकर परमात्मा ना शासन नी अंदर पुण्यशाड़ियों आज पुष्य नक्षत्र नो महामंगलकारी शुभ दिवस से जेना सूर्योदय ने सूर्यास्त बनने समय पुष्य नक्षत्र चालू होय तो आने अखंड पुष्य नक्षत्र कहेवाय छे अने एमा पछी रविवार होय बेस्तो महीनो छे आजे केटला बधा प्रवेश हता केटला बधा दीक्षाना मुहूर्त हता आजे केटला बधा फंक्शन्स हता सवारथी हुं जोई रह्यो छुं अनेक जग्याए उपस्थित रहेवानुं अने एमा कार्य करवानो लाभ पण मळ्यो छे एटले एटलो बधो आनंद छे आजे अने एमा हजी पुष्य नक्षत्र चालू छे ने आपणो स्वाध्याय शरू थयो छे नमोरियंताणम ना त्रण नवकार गणता एटला शुभ भावो प्रगट थाय छे आद्य ने अंत मंगल ने वच्चे नो नवकार एम एटले पहेलू ने छेलू मंगल ने पाछो वच्चे मने एक भाई कहता था जे पांच नहीं सात नहीं नौ नहीं त्रण ज केम मैं कीधु भाई जज पण एम के जे ऑर्डर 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 एम कोई पण वस्तु तमे त्रण वखत करो एटले दृढ़ थाय छे एम अने आगळ पाछळनुं मंगल छे आदि मंगल अने अंत्य मंगल अने वच्चेनो ए मुख्य नवकार ए आपणा आत्माने अलंकृत जंकृत करी देतो होय छे पंच परमेश्वरी भगवंत ने भूलथी पण थयेलो नमस्कार ए अनंत अनंत फळने आपनारुं छे एक नानकडो बाळक तीजू कई ना आवडे पण नमोरियंताणम रोज पचास नवकार वाळी गणतो नमोरियंताणम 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 बन्युं एवुं के स्कूलमांथी एक वखत क्रिकमां गया अने आ परमात्मानी अष्ट प्रकारी पूजा शू करे छे अने एना चारे चार निक्षेपो केटला महान छे तमे नाम लो स्थापना थी पूजा करो एनु द्रव्य निक्षेपो भणो के एनो भाव निक्षेपो आराधो एक-एक थी एक-एक चढ़ियाता छे अने आपणा जीवननुं सर्व प्रकारनुं मंगल एम लख्युं छे एक श्लोकमां के आद्येसा स्मृति लाभाः शक्ति लाभाय मध्यमा अंतिमा शांतिदा प्रोक्तां त्रयी साधवा सुखावह त्रयी संध्या सुखावह एटले के सवार मां जो तमे कोई वखत परमात्मा नी भक्ति करो एटले आपणे जे सवारे अष्ट प्रकारी पूजा वगैरे करीए छीए ए अष्ट प्रकारी पूजा अद्भुत लाभ देनारी छे केम तो के ए स्मृति नो लाभ आपे छे तमारी स्मृति नी अंदर ए सतत कॉन्स्टंट ए परमात्मा नु स्मरण चालू रहे छे त्रण वखत पूजा करवानो अर्थ ए ज छे के 12 कलाक नी अंदर तमे त्रण वखत जो भगवान पासे जाओ तो तमारा आखो दिवस अने रात्रि उषा अने निशा बन्ने अद्भुत मंगलमय अने कल्याणकारी रीते जाय छे आपणने पोताने खबर नथी के आपणा केटला कर्म उदयमां आव्या होय अने एक वार खाली दर्शन करीने आवीए धड़ाधड़ धड़ाधड़ जे जे नजीकमां अपयश मळवानो होय नजीकमां जे विपत्ति आवानी होय ए बधी दूर थई जाय अने तरत नबळी दुबळी थई जाय अने शुभ बहु दूर होय 5000 बहु पछी आवानुं होय
एक वक्त ना दर्शन मात्र थी ए शुभ नजीक आवी जाए, बे पांच मिनिट नी अंदर ए शुभ पाछू पतलू होय तो जाडू थई जाए। अद्भुत आर्यन परमा अचिंत शक्ति जूता हिते भगवान, तो आ परमात्मा महामंगल ने करनारा छे। अने एटला माटे ज हुं केटला दिवसथी कही रह्यो छुं के भाई गम्मे तेम करो पण भगवानी अष्टप्रकारी पूजा ए तमे जरा पण कोई दिवस छोड़वानुं नाम नहीं लेता, कारण के आ भगवानी पूजा में कई एवा रहस्य भरेला छे, एना स्पर्श मात्र थी एमना मां रहेलुं आरहंत्यपणुं आपणा मां ट्रांसफर थतुं होय छे। माटे एक पण दिवस भूल कर्या वगर परमात्मानी आद्यसा स्मृति लाभा, एटले सवारमां जे वास निक्षेप आदि पूजा करे छे, त्रण प्रदक्षिणा आपीने धूप दीप वगैरह करे छे अने परमात्मानी समक्ष स्तवना करे छे, तो एने स्मृति नो लाभ थाय छे, एनी स्मृति तेजस्वी बने छे अने बपोर सुधी एना भावो मनमां रमाया करे छे। अने बपोरे ज्यारे आपणे चंदन पूजा जल पूजा चंदाष्टप्रकारी पूजा आदि करीए तो एनाथी शक्ति नो लाभ थाय छे, एक अद्भुत पुण्यानुबंधी पुण्यनी शक्ति आपणामां प्रगट थाय छे। अने सांजे ज्यारे दर्शन करवा जाओ छो, धूप दीप करो छो, आरती मंगल दीवो करो छो, त्यारे एनाथी शांति नो लाभ थाय छे। आखी रात शांति मां बितावा माटे थईने एम कह्युं छे के सांजनी संध्याकाळनी पूजा बहु ज उपयोगी थाय छे। जेम लख्युं छे के पूर्वनी दिशामां जाप करवा बेसीए तो सौभाग्यनी वृद्धि थाय छे, लक्ष्मी यावत कैवल्य लक्ष्मीनी प्राप्ति थाय छे, अने उत्तर दिशामां मुख राखो बपोर पछी तो शांति नी प्राप्ति करी आपे छे। दरेक दिशानुं पण अलग अलग महात्म्य छे। અને નમોરિયંતાણમ રોજ ગણે, એક વખતે લોકો ગુફામાં ગયા, બન્યું એવું કે પછી બહાર કઈક પથ્થરનું એટલે મીન્સ વરસાદનું કઈ તોફાન આવ્યું અને એમાં શિલા જે જગ્યા પર એમનો દરવાજો હતો એ શિલા બંધ થઈ ગઈ ત્યાં। હવે આ છોકરાઓ અંદર એકલા અને એમના ટીચર એક જ કોઈ લેડી ટીચર સાથે હતા, રો કકડ કરે છે। કાશ્મીરાબેન અવાજ બધાને આવે છે ને? કોઈનો મેસેજ છે કે વોઇસ નથી કરીને એટલે? ના સર, બરાબર આવે છે। કારણ કે ત્યાં અંદર અચાનક પાણી પણ વધવા માંડ્યું, છોકરાઓ પાસે જે નાસ્તાનો ડબ્બો હતો 4 કલાક 5 કલાક, અને આ લોકો બધે ગોતે છે કે એમનો આવ્યા કેમ નહીં, અને કોઈને ખબર પડતી નથી કે કઈ જગ્યા પરથી આમાં એન્ટર થવું, કારણ કે એ લોકો કઈક નવી જ કોઈ ગુફા હતી એની અંદર અચાનક જોવા માટે ગયેલા કે લાવો શું કરીએ અંદર જરા જોઈએ। હવે આ બાળક એક શિલા પર બેસીને નમોરિયંતાણમ બોલવા માંડ્યો। બાળકનું પછી મેઘનું વાક્ય એ કહે છે કે મેઘનો અવાજ અને બાળકનું વાક્ય એ ક્યારે પણ નિષ્ફળ નથી જોતું હતું। બાળકના હૃદયની પ્રાર્થના હોય છે ને, એ પ્રાર્થના જોરદાર અસર કરે છે, એટલી ઇમ્પેક્ટ કરે છે। મેં હમણાં જ એક સરસ કહાની વાંચેલી, વોટ્સઅપ નો આમ દુરુપયોગ બહુ થાય છે પણ ઘણી સારી વાતો ઘણી વખત એમાંથી એટલી અદભુત, અંદર આમ હૃદયને અલંકૃત કરી દે, આમ ઝંકૃત કરી દે, અંદર એટલો આનંદ આવે। એક ડોક્ટર હતા, ની ડોક્ટર પોતે કોઈની પાસે પૈસા ન લે, એમ કે તમારે જે મૂકવું હોય આમાં મૂકી દો એમ કરીને એ ગણતા જાય, અને પછી એની વાઈફ સવારે લિસ્ટ બનાવીને આપે કે આજે ઘરમાં આટલી આટલી વસ્તુની જરૂર છે, કે સમજો 1350 રૂપિયાની જરૂર છે, તો 1350 રૂપિયા થઈ જાય એટલે એ એમને પૈસા લેવાનું પણ બંધ કરી દે, અને પછી કે નહીં બસ મારા ભગવાન મારા પર પ્રસન્ન છે, હું ભગવાનને સવારે ચિઠ્ઠી મૂકી દઉં છું કે આ આજે આટલી જરૂર છે। એમાં એક એમની બેનની દીકરી સાથે રહેતી હતી, એ બંને પોતાની દીકરી અને બેનની દીકરી બંને ત્યાં રમતી હતી એમ, અને અચાનક એક ભાઈ આવ્યા દૂરથી એકદમ હાફડા ફાફડા કે સાહેબ દુનિયાની બધી દવા કરી ચૂક્યો છું, મારા ઘરે બાળક નથી થતું અને તમે કંઈક રસ્તો કરી આપો, આયુર્વેદમાં તો એવા ઘણા પ્રયોગો છે, હું ઘણા બધા સારા વૈદ્યોને ઓળખું છું કે જે લોકો ચમત્કૃતિ વાળા એટલે એમ કહેવાય ને કે કલ્પનામાં ન આવે એવા કાર્યો કરી આપતા હોય છે। ભાસ્કરભાઈ હરડીકરજી હી યુઝ અ રિનાઉન્ડ વૈદ્યાચાર્ય ઇન અમદાવાદ, આખા એમ કે છે કે અમુક સંસ્થાઓ એ લોકોને કહેલું કે તમને બ્લાઇન્ડ ચેક આપે છે, તમે 1 કલાક માટે ફોરેન આવો અને એમાઉન્ટ તમારે લખવાનું 1 લાખ 10 લાખ 50 લાખ 1 કરોડ, દેટ ઇઝ યોર વિશ, તમારે જે લખવું એ લખો પણ યુ વિઝિટ અવર કન્ટ્રી ત્યાં આવો। ત્યારે એમણે એટલું જ કીધેલું કે હું ત્યાં આવું અને અનાર્ય ભૂમિનો જે શ્વાસ મારામાં જાય ને એનું રિપેમેન્ટ તમે નહીં કરી શકો, બટ હી વોઝ મારા પિતાશ્રીની તબિયત સારી ન હોય તો હું અહીંથી મુંબઈથી મારા પિતાને પૂછીને શું થાય છે પૂછીને ત્યાં જઉં,
तो मारी नाड़ी जो मारी पिता नी, मारा पिता नी दवा आपे एने तूत नाड़ी कहवाय। अने एवुं नथी के ए तो डेवलप थई गया, पण एमने प्रणव भाई आदित्य भाई वगैरह केटला सारा वैद्यो, पूजाबेन वगैरह वैद्यो तैयार कर्या छे, कांदिवलीमां हिताबेन छे के जे लोको तमारी नाड़ी जोईने एमनी पासे तूत नाड़ी नुं पण ज्ञान छे। એટલે જયારે તમે રોગી સાથે વાત કરી હોય તો એના જે કફપિત વાત તમે ગ્રહણ કર્યા હોય, હમણાં એક સાધુ ભગવાનની દવા કરવા જવાનું હતું હેમચંદ્ર સાગર સુરસેજી મારે, ત્યારે પૂજાબેન ત્યાં ગયેલા, તો એ એ બહેનો જલ્દી આપણે મારા સાહેબને કારણે સ્પર્શ ન કરે એટલે એમને પ્રાયશ્ચિત ના આવે, એટલે એમણે બીજા એક ભાઈ સાથે વાત કરી જે સાથે હતા એ, અને પછી એ ભાઈની નાડી જોઈને એમને આચાર્ય ભગવાનની દવા આપી। અદભુત વિજ્ઞાન છે આ, એ એ આપણે આપણે જાણતા નથી એટલે, બાકી એમના જે પ્રયોગો છે, કોઈક વાર આપણે આ દ્રવ્ય આરોગ્યની વાત કરવા માટે આપણે એકાદ બે સેશન રાખીશું, જેના કારણે આજે આ બધી દવાઓ માટે દોડવું પડે છે અને પછી જેની આડ અસર ન હોય એની અસર પણ ન હોય એવું અત્યારના સાયન્સનું ગૂગલ પર આવે છે કે ઇટ કેરીઝ, એની સાથે આડ અસર આવતી જ હોય છે કોઈ પણ દવા લો, એટલે તો કોઈ બીજાની આડ અસર ન હોય એની અસર પણ ન હોય, એટલે એમાંથી બચવા માટે નિર્દોષ પ્રયોગો આપણે મહાપુરુષોએ આપ્યા છે। અલબત્ત એ વિષય અલગ છે, અત્યારે તો આત્માના કલ્યાણ માટે પરમાત્માની આ અષ્ટપ્રકારી પૂજા શું કરે છે એ વાત હું આપને કરી રહ્યો છું, અને આનું નામસ્મરણ પેલો બાળક નમોર્યંતાણમ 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 કર્યા કરે છે, અને તમે બિલીવ નહીં કરો એના માતાને પિતાને એના પ્રિન્સિપલને ત્રણ જણને રાત્રે સ્વપ્નું આવે છે કે બે ત્રણ દિવસ એ લોકો શોધતા હતા કે કયો પથ્થર તોડવો અને અંદર કેવી રીતે જવું એ મળતું નહોતું, તો એમને કીધું કે તમને નમોર્યંતાણમ જે પથ્થર પર લખેલું હોય એ પથ્થર તમે તોડજો, વિચાર કરો અંદરથી નું રિમોટ કંટ્રોલ બાર કેવું દેખાય છે, અને ત્રણેયને એક સરખું સ્વપ્ન આવે છે। એ લોકો સવારમાં ત્યાં પહોંચે છે અને જે જગ્યા પર જે શિલા પર નમોર્યંતાણમ લખેલું હતું એ શિલાને તોડવામાં આવે છે, અને અંદર બધા બાળકો નજીકમાં જતા એ બધા બાળકો પાછા એક પણ, હા પૂજાબેનનો મોબાઈલ નંબર હું આપને આપી શકીશ, પણ બહુ જ અદભુત, એમણે અત્યાર સુધીમાં 50,000 થી 60,000 જે કોરોનાના દર્દીઓ હતા એમને બધાને માસ્ક પહેર્યા વગર એમના સ્ટાફે બધાએ બધાને સ્પર્શ કરીને આરામથી એ બધાની દવા કરી છે, અને એમાં એક પણ રિઝલ્ટનું ફેલ્યોર નથી, નોટ અ સિંગલ। જે લોકોને ઓક્સિજનની જરૂર હોય ઓક્સિમીટરમાં 60-70 સુધી આવી ગયું, 40-42 આવી ગયું, એવા કેટલા લોકોને એમણે સારા કર્યા છે। શ્વાસ ઉઠાર રસ અને આપણી જે સુવર્ણયુક્ત જે દવા આવે છે એ બંને ટેબ્લેટ્સની સાથે આપતા હતા એમ, કે જેને કારણે તરત જ, અને સૌથી પહેલા જેને શ્વાસમાં તકલીફ થાય એને કહેતા હતા કે ત્રણ મરી એકદમ લોટની જેમ પીસી નાખવાના, અને પછી એને એકદમ વાટીને એમાં ઘી નાખી દેવાનું, અને એ ચટાડો એટલે તરત 5-10-15 ઓક્સિમીટરમાં તમને ઓક્સિજન વધારે જોવા મળશે, આટલી શક્તિ અને તાકાત ઇન્સ્ટન્ટ। અને એ લીધા પછી આ શ્વાસ ઉઠાર રસ અને પેલું રત્ન ચિંતામણી રસ છે, હા એટલે હરડીકર દાદાના તો ઘણા બધા પ્રયોગો છે અને ઘણી બધી એમની વાતો છે, પરંતુ આપણા આપણા મહાપુરુષોએ આપણને આ આ જે વિજ્ઞાન આપ્યું છે એ મહામંગળકારી અને અતિ અદભુત છે, અને એનાથી પણ ચડિયાતું અધ્યાત્મ વિજ્ઞાન છે, આ તો એક ભાવમાં સારું કરે છે, પરંતુ આ વિજ્ઞાન છે ને આપણું ધર્મનું મહાવિજ્ઞાન, એ અનંત અનંત ભાવ અસંખ્ય અને અનંત ભાવને તોડી નાખે છે। એક વખત લખ્યું છે જીન ભક્તિ નામના પુસ્તકમાં પૂજ્ય પન્યાસી મહારાજે કે તમે એક બાજુ જીવનમાં જેમ આપણે સાધર્મિક ભક્તિનું સાંભળીએ કે બધા ધર્મ મૂકો, અને બીજા પરડામાં એક જ વખત કરેલી એક જ સાધર્મિકની ભક્તિ મૂકો તો એ પરડું ભારે થઈ જાય છે, એમ આમાં પણ એટલી અદભુત શક્તિ અને તાકાત છે, એક વખત જીન ભગવાન પરમાત્માનું દર્શન કરીએ એટલે એમાંથી વહેતી કોરા એ આપણું દ્રવ્ય શરીર એ એક્સેપ્ટ કરતું હોય છે પરમાત્માની, એટલે તો જમણું અંગ આપણું જમણું અંગ અને પરમાત્માનું જમણું અંગ એ બંનેનું મિલન થાય એવી રીતે ત્રણ પ્રદક્ષિણા કરવી જોઈએ, એટલે એ બંનેનું સાયુજ્ય થાય, અને એ વખતે એમની જે ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ છે આ કોરા એ આપણામાં પ્રવેશ કરતી હોય છે, એટલે જતી વખતે તો અંદર જીન મંદિરમાં આપણે ત્રણ પ્રદક્ષિણા કરીએ, પણ અમારા આચાર્ય ભગવાન તે પૂજાની ઢાળમાંથી બતાવ્યું હતું એક દિવસ પ્રદક્ષિણા મારે જાય કે આવતી વખતે એટલે બહાર નીકળો ને ત્યારે પણ ત્રણ પ્રદક્ષિણા કરવી જોઈએ, કારણ કે એનાથી બીજું મોટું કોઈ સુકન નથી, હવે સંસારમાં જઈ રહ્યા છીએ
तो परमात्मा आजूबाजू में बस भमवानु छे, बंभ्रमिति न भवे घोरे, जो परमात्मा आजूबाजू में फरे छे एने आ भवना चक्कर में फरवू नहीं पड़तू। अने आ भाई नानकड़ो बाळक ए त्यां अंदर नमोरियंताणम ना जाप पर तो शिला पर बैठेलो, अने पचासेक जेटला बाळको छे एक बसना, अने एमना टीचर वगैरह के एमना पी वगैरह बधा नो बचाव चमत्कारिक थयेलो, पण ए नमोरियंताणम ना प्रतापे छे। द्रव्य क्षेत्र काल अने भावनी जोरदार असर थती होय छे, आपणा जेवा भाव होय छे ने एवी सामे असर थती होय छे। એટલે ભાવ પ્રદાન કરવું છે, તમે નાનકડી પણ તદલ્પમાંથી બહુમ ભાવપૂર્વક કરો, જે કરો એ સમજીને કરો, જે ક્રિયા કરો એની પાછળનું રહસ્ય, એની પાછળની ગંભીર સૂચિતાર્થો અને એની પાછળ મૂકવાના લક્ષ્યો એ બધા આપણે સમજીને કરવા જોઈએ। એટલે પાંચ આજ્ઞા કહી છે નમોરિયંતાણમની, મને ખ્યાલ નથી કે અહીંયા આપણે ત્યાં લગભગ પ્રાય આ સેશનમાં થયેલું નથી, પણ નમો અરિહંત આણમ એટલે બધી આજ્ઞાનો સાર पांच आज्ञा अंदर छे। जेम बधा उपदेश नो सार कोई एम के एक ज वाक्य में कही दो तो भगवान जेटला उपदेश आप्या छे एमना सूत्र थी अर्थ थी तो अनंत गणी एमनी एक एक उपदेश नी देशना होय छे, एक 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 वाक्य मांथी अनंत अर्थो निकली सके छे, पण एक ज वाक्य में केवू होय तो भगवान ना उपदेश नो सार शू छे तो के समयम वोयम मापमाये, हे गौतम एक क्षण नो पण प्रमाद नहीं करीस। ભગવાને જે 21,600 દેશના આપી છે એ 21,000, કારણ કે 42 વર્ષે કેવળ જ્ઞાન થયું, પછી ભગવાને રોજ બે પ્રહર 3-3 કલાકની બે દેશના શરૂ થઈ ક્યાં સુધી ચાલી કે 72મા વર્ષે છેલ્લે તો 48 કલાક એક સાથે 16 પ્રહર દેશના આપી છે। બધું જો કેલ્ક્યુલેટ કરીએ ને તો એક દિવસની એટલે 30 × 360 કરી 10,800 દિવસ થાય, ઇન્ટુ 2 કરો તો 21,600 દેશના પ્રભુની થાય। અને 21,600 દેશનાનો સાર શું તો કે એક જ વાક્યમાં કેવું હોય તો એમ કહેવાય કે હે માણસ, તું માણસ થા, મુનિ થા અને મોક્ષે જા। પરમાત્માનું આ દ્રવ્ય નિક્ષેપાની તાકાત શું છે તમે વિચારો, આ ભગવાનનો ભાવ નિક્ષેપ, જ્યારે ભગવાન જયારે ભાવ નિક્ષેપ હાજર હતા ત્યારે એમણે આ આ આ રીતે આપણને આરાધના સાધના કરો કે હે માણસ, તું પેલા માણસ તો બન, જાનવર ને કેવું નથી પડતું તું જાનવર બન, માણસ ને કેવું પડે છે કે માણસ તું માણસ તો બન। એક ભાઈએ ત્યાં ઇન્ટરવ્યુ આપવા ગયા ને, ત્યાં બેઠા હતા અને આજુબાજુ એટલા બધા માણસ, એટલે વચ્ચેથી ઉભા થઈ કે સાહેબ તરસ લાગી છે એમ કે પાણી આપો ને, એટલે પ્યુન ને બેલ મારી પેલા જે ઇન્ટરવ્યુ લેતા હતા એને, એટલે પ્યુન કઈ કામમાં આવ્યો નહીં, પેલા ને પ્રશ્નો ચાલુ રહે, પાછું કે સાહેબ બહુ તરસ લાગી છે જરા પાણી આપો ને એમ, ફરી વાર બેલ મારી તોય આવ્યો નહીં પેલો માણસ, પાછી એને ઇન્ટરવ્યુ ચાલુ રહ્યો, ફરી વાર પૂછ્યું કે મને બહુ તરસ લાગી છે એમ, કે તને કહ્યું ને તું ઇન્ટરવ્યુ આપવા આવ્યો છે ને આટલી બધી વાર માંગ માંગ કરે છે, તને કહ્યું ને કે માણસ આવે એટલે આપું છું, એટલે પેલા કીધું સાહેબ થોડી વાર તમે માણસ બની જાઓ ને, વિચાર કરો કે માણસ ને કેવું પડે છે, તું માણસ થા એમ, એટલે હે માણસ તું માણસ થા, હે માનવ તું માનવ થા, મુનિ થા અને મોક્ષે જા, આ ભગવાનની દેશનાનો સાર છે। એમને 10 કમાન્ડમેન્ટ આપેલા, એકાદ દિવસ આપણો આ સ્વાધ્યાય રાખીશું કે જેના એક એક કમાન્ડમેન્ટ ઉપર એક એક કલાકના મહાત્માઓ વ્યાખ્યાન આપી શકે છે, અને કેટલી અદભુત વાત લખી છે કે આચારમાં 3 સંદેશ આપ્યા ભગવાને કે તમે આચારમાં અહિંસાનું પાલન કરો, આ ભગવાનની સાચી ભાવ પૂજા છે આ, જો આજ્ઞા, કારણ કે 32-32માં છેલ્લે લખ્યું કે શ્રેષ્ઠ પૂજા કઈ છે તો કે પ્રતિપત્તિની પૂજા, એટલે ભગવાનની આજ્ઞાની પૂજા છે બસ। તો આપણે એ સમજી લેવું જોઈએ કે ભગવાનની શું આજ્ઞા છે। ધેર આર 10 કમાન્ડમેન્ટ અન્ય ધર્મમાં હોય છે કે ધેર આર 3 મેસેજીસ, 6 આર સરમન્સ બટ 1 ઇઝ એન ઓર્ડર, 3 સંદેશ છે, 6 ઉપદેશ છે, પણ ભગવાને એક આદેશ કર્યો છે, વોટ આર ધોઝ 3 મેસેજીસ, કે તમે આચારમાં અહિંસા પાળજો। હું ખાલી અત્યારે સબ્જેક્ટ થી વિચલિત ના થવું એટલા માટે શોર્ટમાં કહી દઉં છું, પણ આ દરેક ખોલી શકાય એવા છે અને અદભુત છે। આચારમાં તમે અહિંસાનું પાલન કરજો, વિચારમાં તમે સ્યાદવાદ ને અપનાવજો, હંમેશા કોઈ પણ વ્યક્તિ કઈ પણ વાત કરે તો એના પરિપ્રેક્ષ્યને સમજવાની કોશિશ કરજો, આપણે ડેફિનેટલી તરત એની સામે પેલું રિબેલિયન હોય ને એની સામે પ્રતિક્રાંતિ કરવાનું મન થાય, એની સામે તરત અવાજ આપવાનું મન થાય, અને બહુ જ સરસ મજાની એ વાત કરેલી છે કે ભાઈ આ આપણા આપણા મહાપુરુષો કે છે કે આચારમાં અહિંસા, વિચારમાં સ્યાદવાદ, અન્યની વાત પણ સાચી હોઈ શકે છે, અને જીવનમાં કર્મવાદ, એ એ 3 સંદેશ છે ભગવાનના, 6 ઉપદેશ છે કે સુખમાં લીન નહીં થતા અને દુઃખમાં દીન નહીં થતા,
બીજો ઉપદેશ છે કે માતા પિતાના કટ્ટર ભક્ત બનજો, એકદમ અદભુત. ભગવાને પોતે ગર્ભમાં હતા ત્યારે આપણને શીખવાડેલું છે કે માતા પિતાની કેવી રીતે ભક્તિ કરાય. આજે તો વિથ સોરી આવ્યું ટુ સે કે કેમ છો એમ આપણે પૂછવા માટે તૈયાર નથી. માતા પિતાને આપણા પૈસા નથી જોતા હોતા, માતા પિતાને આપણો સમય જોઈએ છે અને બે સારા શબ્દો જોઈએ છે. એના એના સાથે કોઠે દીવા થાય ને એવું આપણે કરવાનું છે. એની આંતરડી જે કોઈ કકડાવશે એના જીવનમાં સુખ અને શાંતિ નહીં આવે. આપણે ધર્મ ગ્રંથોમાં લખ્યું છે કે બહાર નીકળો ઘરની બહાર, માતા પિતાને પ્રણામ કરીને જે બહાર નીકળે છે એના જીવનની અંદર એમ લખ્યું છે કે કોઈ દિવસ એ અસફળતા નથી આવતી. એમ એને એને ઠંડક થાય, એને ટાઢક થાય એવી રીતે તમે એને એની એની એમની ભક્તિ કરજો. એ ભગવાને કહ્યું છે એક નાનકડો દીકરો એટલે એવો માએ વિચારો એક નક એટલે એટલા કોડથી મોટો કર્યો અને 25-30 વર્ષે થાય એટલે 25 દિવસમાં પેલી નવી આવેલી ભૂવે કીધું કે આ બધું આપણને ફાવશે નહીં એમ, તમારા માતા પિતાને જુદા કરી આપો એમ. હવે માણસની તો હંમેશા બિચારાની સેન્ડવિચ થતી હોય છે એટલે એને ન છૂટકે ક્યાં ઘરમાં ભોયરું હતું ત્યાં માતા પિતાને પલંગ ને એસી ને બધું મુકાવી દીધું. કીધું એક ઘંટડી આપી કે તમે આ ઘંટડી વગાડશો એટલે નોકર આવી જશે, તમારી સવારની ચા પાણી આજ બપોરનું જમવાનું સાંજનું ચોવ્યાનું બધું તમને આપી જશે. અને સાંજે ઓફિસે આવે એટલે એક વારી મળવા જાય કે કેમ છો, તો ધ્રુસકે ને ધ્રુસકે માતા પિતા રડતા હતા કે કેમ, તો કે સવારથી ખાધું પીધું નથી, કે શું વાત કરો છો, તમને ઘંટડી આપી છે ને તો કે ના ઘંટડી જ નથી મળતી કે. અને એટલામાં એમનો છોકરો નાનકડો દીકરો હતો એ ઘંટડી લઈને ત્યાં આવ્યો એટલે પિતાશ્રી એક લાફો માર્યો કે આ તો દાદા દાદી ની ઘંટડી છે, તું કેમ લઈને ભાગ્યો. એ કે કેમ તમે તમારા પપ્પા મમ્મી ને અહીંયા મૂક્યા છે એમને ઘંટડી આપી, તમે મોટા થશો એટલે મારે તમને પણ ઘંટડી આપવી પડશે ને, એટલે આ ઘંટડી હતી. આપણે જેવો વ્યવહાર આપણા માતા પિતા સાથે રાખીએ છીએ ને એનાથી કદાચ થોડો ખરાબ વ્યવહાર આપણે આપણા દીકરા દીકરી તરફથી અનુભવવો પડે છે. આજ અહીંયા જ આપણને દેખાય છે, બહુ લાંબે નથી જોવું પડતું. એટલે ભગવાને કહ્યું કે માતા પિતાના કટ્ટર ભક્ત બનજો. આગળ કહ્યું કે વ્યવહાર માર્ગમાં ચુસ્ત બનજો, કે તમારું પંચાંગ પ્રણિપાત ખમાસમનું એવું હોય કે બે પગ પછી હાથ અને પછી બે હાથ અને પછી મસ્તિષ્ક, બે પગ માથું અને પછી બે હાથ, એટલે વ્યવહાર માર્ગમાંથી આપણે ચલિત થયા. કારણ કે ભગવાને જે પ્રમાણેની આજ્ઞા પંચાંગ પ્રણિપાતમાં કરી છે એનાથી આપણે વિચલિત થઈ રહ્યા છે. એક એક મુપત્તિના બોલ બોલવાના છે, બોલ ના આવડે તો પણ વ્યવસ્થિત રીતે એની આરાધના સાધના શીખી લેવાની અને કટ્ટર વ્યવહાર માર્ગમાં ચુસ્ત બનવાનું. પહેલા તમે ચકાસી લો કે આ વિજ્ઞાન શું છે, પણ પછી એને બરાબર ફોલો કરો. જે પ્રમાણે આપણા પ્રભુની આજ્ઞા હોય એ પ્રમાણે જો આપણે આગળ વધીશું તો મને એમ લાગે છે કે જીવનમાં મંગળ અને કલ્યાણની પરંપરા સર્જાશે. પછી લખ્યું કે બિલ્ડ યોર હાઉસ ઓન વોલ્કેનોસ, એટલે જ્વાળા સળગતા જ્વાળામુખી ઉપર તમારો ઘર બાંધી દેજો. કે કેમ, તો કે જે માણસ સળગતા જ્વાળામુખી પર સૂતો હોય કેટલો એલર્ટ હોય. એમ લખ્યું ને વૈરાગ્ય સતત વિતરાગ સ્તોત્રની અંદર કે ત્રણ દુશ્મન તારી પાછળ પડ્યા છે, એક તો ઘડપણ એ નહીં આવે, એક તો રોગ આવશે, રોગ નહીં આવે તો ઘડપણ અવશ્યમ એવું આવશે, અને આ બે નહીં આવે તો મૃત્યુ તો અવશ્યમ ભાવી છે, મૃત્યુ કમ્પલસરી છે. એટલે તું શાંતિથી સૂતો નહીં, કેમ, તો કે ત્રણ દુશ્મન તારી પાછળ પડ્યા છે. જે માણસ જ્વાળામુખીની પાસે જોઈએ કેટલો એલર્ટ હોય એવી રીતે આપણે કે બિલ્ડ યોર હાઉસ ઓન વોલ્કેનોસ. પછી લખ્યું વિકલિંગ ઇઝ ઇન એવિલ, નબળા મનના કદી પણ નહીં થતા. જેનામાં ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ હોય, જેને માનસિક બીમારી હોય, જેને ડિપ્રેશન હોય, એને ઓમ વિરાય નમઃનો જાપ કરવાનો મારા ગુરુદેવ કહેતા હતા. એનાથી સત્વ પ્રગટ થાય છે જીવનની અંદર, એનાથી શુદ્ધિ પ્રગટ થાય છે. એનાથી જે લોકો ઇન્ફિરિયોરિટી સુપિરિયોરિટી કોમ્પ્લેક્સ હોય ને એનું પુણ્ય ખલાસ થઈ જાય, અને ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ હોય એટલે લઘુતા ગ્રંથિ હોય ગુરુતા ગ્રંથિ વાળાનું પુણ્ય ખલાસ થઈ જાય, અને લઘુતા ગ્રંથિ વાળાનું સત્વ ખલાસ થઈ જાય છે. માટે લઘુતા ગ્રંથિ પણ નહીં અને ગુરુતા ગ્રંથિ પણ નહીં, એકમાત્ર પરમાત્માનું શરણ, અને તમે જુઓ શું જીવનની અંદર મંગળ પ્રગટ થાય છે. એટલે કહ્યું કે વિકલિંગ ઇઝ ઇન એવિલ, નબળા મનના કદી નહીં થતા. અને છઠ્ઠો ઉપદેશ આપ્યો કે સંકટોનો સામનો નહીં પણ સ્વીકાર કરજો. બસ હું કહું છું ભગવાનની પૂજા એનું તાત્વિક ફળ શું છે, કે ઘરે આવ્યા પૂજાના કપડામાં એટલે આપણા 3-4 કલાક સુધી ગુસ્સો તો આવવો જ ન જોઈએ. કેમ, તો કે તોય પરમાત્માની પૂજા ફળી ગણાય, નહીં તો ઘરે આવ્યા પૂજાના કપડા ભેગ્યા અને તરત મગજ ગરમ થવા માંડે, જલ્દી ચંબા આપો આમ છે મારે મોડું થાય છે, એટલે આપણે એમ પૂજા કરવા ગયા હતા કે ક્યાં ગયા હતા આ ભાઈ. ખરેખર એકદમ મન શાંત થઈ જાય, પરમાત્માની ભક્તિ કરીને આવો
તમે જુઓ બિરાસરની બહાર ઉભા રહેજો, કોઈ માણસ આમ પેટી પર હાથ કાઢતો હશે, કોઈ ગીત ગાતો ગાતો, એ મનઃ પ્રસન્નતા મેદી પૂજ્ય માનજીને સ્વરે. મને સૌથી ઇન્સ્ટન્ટ રિઝલ્ટ કયું? ઉપસર્ગ તો નાશ થાય, ઉપસર્ગાક્ષમ્યાસ્તી છિદ્યંતે વિઘ્નની વેલડીઓ છેદાઈ જાય, પણ મનઃ પ્રસન્નતા મેદી પૂજ્ય માનજીને. ભગવાનની પૂજા કરીને આવો એટલે મન પ્રસન્ન થયા વગર રહે નહીં. તો આ છ ઉપદેશ આપ્યા છે અને એક આદેશ કર્યો છે, બહુ જ અદભુત આદેશ છે. ભગવાનની અસંખ્ય આજ્ઞાઓ છે, એમાં સૌથી ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ આજ્ઞા કહી તો કે આ ટેન કમાન્ડમેન્ટ નો આદેશ છે, પહેલી આજ્ઞા છે ભગવાનની, પ્રથમ આજ્ઞા, વેરી ફર્સ્ટ. વોટ ઇઝ ધેટ? કે તમે હૈયા ના સરળ બનજો, મનમાં માયા નહીં રાખતા, કાટ દિલના નહીં થતા, ઉપરનું મોહરું અલગ અને અંદરનો ચહેરો અલગ. હું અહીંયા ગળેથી મોટે મોટેથી બોલીશ, તમને ગળા સુધી જશે, બુદ્ધિથી બોલીશ, બુદ્ધિ સુધી જશે, પણ હું હૃદયથી બોલીશ, અંદરથી આત્માના અંદર અતલ ઊંડાણમાંથી વાત કરીશ, તો તમને ડાયરેક્ટ અંદર સ્પર્શ થશે. અને એ આપણે બહાર ગમે તે કરીએ ને અંદરની આપણી છાયા અલગ હોય તો એની ઇમ્પેક્ટ નથી પડતી. એટલે આ ટેન કમાન્ડમેન્ટ્સ મને અચાનક યાદ આવી ગયા, સબ્જેક્ટમાં નથી પણ એ ભાવ પૂજા છે એટલે મેં તમને એના વિશે વાત કરી. ગયા વખતે આપણે પુષ્પ પૂજાની, અને ભાવ બહુ જ મહત્વનો હોય છે હંમેશા. તમે જેવા મેં કીધું ને કે દરેક ધર્મ પાંચ આજ્ઞા છે, નમોરિયંત આણમ અરિહંત આણમ, એટલે અરિહંતની આજ્ઞા ને નમસ્કાર થાવ, એ ભગવાનની સાચા અર્થે પ્રતિપત્તિની ભક્તિ, એ સાચી પૂજા છે. અષ્ટપ્રકારી પૂજામાં સર્વોત્કૃષ્ટ શ્રેષ્ઠ પૂજા ભાવ પૂજા છે. અને જેવો ભાવ, પેલી ડોસીને 7 દિવસની જેલ હતી અને 6ઠે દિવસે એના પર એક સાયન્ટિસ્ટે પ્રયોગ કર્યો, એટલે કીધું ના ના તમારો ઓર્ડર બદલાઈ ગયો, તમને તો ફાંસીની સજા છે. અરે બોલ્યા બેન કે ભાઈ 7મા દિવસની રાહ જોઉં છું, મારે તો હવે છૂટી જવાનું છે. કે ના, જો આ ઓર્ડર ખોટો ઓર્ડર બતાવ્યો. અને પછી એમને પર કમ્પલ્શન રાખવામાં આવ્યું કે તમારે હવે આ બધા જેટલા જેલર છે, પોલીસ ઓફિસરો, એ બધાની તમે રસોઈ તમારે બનાવવાની છે. તમે બિલીવ નહીં કરો એ રસોઈ કેટલા ઉકળાટમાં એને બનાવી. એટલે તો આપણે ત્યાં લખ્યું છે કે સવારે સ્નાન કરીને પ્રાતઃકાળે પછી બહેનોએ રસોઈ ઘરમાં જવું જોઈએ, એનાથી શુદ્ધિ અને પવિત્રતાનું વાતાવરણ છે. તમે જુઓ એ બનાવે ત્યારે એનો પ્રેમ, એનો સ્નેહ એની અંદર જતો હોય છે. તમે રોટલી વણો તો નવકાર ગણતા ગણતા કરો, તમે તાળનો ચમચો હલાવો તો નમોરિયંતાણમ નમોરિયંતાણમ કરીને કરો, તમે પાણી ગાળો, તમે દૂધ લો, દરેક જગ્યાએ તમે નવકારને મૂકી દો. અને પછી જુઓ આ નવકારના ફૂટ આપ્યા પછી બનેલી રસોઈ, તમારો દીકરો કે તમારા ઘરના પતિ વગેરે કે પિતા માતા, ખાસે સાસુ સસરા, એમને કોઈ દિવસ દુર્ભાવ નહીં થાય, એમને કોઈ દિવસ અશુભ ભાવ નહીં આવે. જેમ વૈદ્ય રાજો સુવર્ણની અને ચાંદીની પૂટ આપે છે અને એ દવા તાકાત વાળી બને છે, એમ આપણી રસોઈને પણ અધ્યાત્મ જગતમાં એમ કહ્યું છે કે, અને આપણે તો ઘરમાં કેટલું સહેલું છે કે મીઠું દેખાય એટલે નમોરિયંતાણમ યાદ આવે. તમને જો બહેનો તમારે તો જલસો છે, મરચું દેખાય એટલે સીધા લાલ વર્ણ નમો સિદ્ધાણમ યાદ આવે, હરગર દેખાય તો નમો આયર્યાણમ કીળો વર્ણ યાદ આવે, જીરું દેખાય તો નમો ઉવજ્જાયાણમ યાદ આવે, અને રાય દેખાય તો નમો લોહે સપસાવણમ યાદ આવી જાય. એટલે હવે જ ના ડબ્બાની અંદર પંચ પરમેશ્વરી ભગવાન છે. તો સતત નવકાર ગણવાની ટેવ પાડો. આજે મારી ભાવના છે કે રાત પડે ને એ પહેલા બધા 137 ઓમ રીમ શ્રીમ અરહમ નમઃ એની નવકાર વાળી ગણો. અત્યંતાક્ષર સંલક્ષ્ય મક્ષરમ, એટલે કે પહેલો ને છેલ્લો, બારાક્ષરીનો પહેલો અક્ષર અ અને છેલ્લો હ, અને બાકીના સ્વર અને વ્યંજનનો રિપ્રેઝેન્ટેટિવ ર, એ અગ્નિબીજ છે. એ એમ લખ્યું છે મનોમલ વિશોધકમ, એટલે મનના જે મળ છે એને પણ તોડવાની તાકાત આ અરહમ ની અંદર છે. અને ઓમ રીમ શ્રીમ અરહમ નમઃ એ અમૃતનું પણ અમૃત એવો મંત્ર છે. આમ તો દિવાળીની દિવસે રાત્રે લેવાનું હોય છે ગુરુ ભગવાન પાસે. હવે તમે પલાઠી વળીને આજે બેસી જાઓ, હું 1 મિનિટ હોલ્ડ કરું છું જરા, પ્લીઝ.
सर आपनो अवाज नथी आवतो। हेलो हाँ जी, बस हवे बराबर छे। कारण के त्यांथी अनम्यूट म्यूट थई गयो हशे एटले कदाच अवाज कपाई गयो हशे। हवे अवाज आवे छे बराबर? हाँ सर हवे आवे छे बराबर आवे छे। सॉरी, एक कई इम्पोर्टेंट काम हतु एटले मारे फोन लेवो पड्यो अर्जेंट। मिच्छामि दुक्कड़म, पण बहुज अद्भुत परमात्मा नु आ अनुष्ठान छे। पांच आज्ञा भगवाने करेली छे अने भाव प्रधान छे। बेने कीधु के तमारे रसोई करवी पड़शे अने जेटला पोलिस ऑफिसर एनी रसोई खाधी ए बधाने झाड़ा ने उल्टी थई गया। एक चोर ने तो खरेखर फांसी आपवानी हती अने वैज्ञानिको एना पर प्रयोग कर्यो। भावनी शुं ताकत छे जयारे तमे हृदयथी परमात्मानी साथे एकाकार थाओ छो, बधुं भूली जाओ। आपणे तो क्यां घंट वागे छे ने आपेला भाई अवाज करे छे ने अहींया आपणा તેરાસરોમાં તો બહુ ધમાલો હે, આવી વાત નહીં કરવાની। આપણને જ્યારે આપણા હૃદયથી આપણા પરમાત્મા પ્રત્યે પ્રેમ હોય છે, આપણા પરમાત્મા સાથે અનુસંધાન થાય, ત્યારે બધું ભૂલાઈ જાય છે। કોઈ જ વસ્તુની આપણા પર ઇમ્પેક્ટ નથી આવતી હોતી અને એ એમનું કાર્ય કરે, આપણે આપણું કાર્ય કરવાનું। આપણે આમ ધ્યાન રાખતો છે કે કોણ શું ભૂલે, બેન આમ નહીં કરવાનું, એ બેન આપણો વિષય નથી। જીન મંદિરમાં બહુ જ મોટી કોઈ આસાધના થતી હોય ને કેવું પડે જુદી વાત છે, પણ આપણે બને ત્યાં સુધી આ વાત ત્યાં કરવાની હોતી નથી। આપણા સૌના હૃદયમાં પરમાત્માનું સ્થાન એટલું ઊંચું બિરાજમાન કરવાનું છે કે જેથી કરીને આપણને એ વખતે એવા ભાવ પ્રગટ થવા જોઈએ। એક ભાઈને તો ફાંસીની સજા કરવામાં આવી અને ફાંસીની સજા કર્યા પછી એને કહ્યું કે અમે લોકો તને છે ને એક કોબરા સાપથી મારી નાખશું એમ। પેલો કે ભાઈ આમાં મારે મરી જ જવાનું છે કે અમારે તારા પર રિસર્ચ કરવું છે, એને સિગ્નેચર કરી આપ કે સારું મને કોબરા સાપથી તમે મારી નાખશો। અને બીજે દિવસે એ કોબરા સાપને ત્યાં લાવવામાં આવ્યો, ગાયને મૂકવામાં આવી અને કોબરા સાપે ગાય ઉપર ડંખ માર્યો અને તરત જ પેલી ગાય લીલી કાશી। પેલા કહ્યું ભાઈ મારી સિગ્નેચર હું પાછી કરજો, મને તમે જે બીજી રીતે મારવું એ મારો, પણ કોબરા સાપથી નહીં મારતા, કારણ કે આ તો અત્યંત ભયંકર છે આનું ઝેરવું। અને ઓલા કીધું નહીં હવે તો સાઈન કરી, એટલે કાલે 9 વાગે બરાબર અમે આ સાપને લઈને આવશું। પેલો આખો 24 કલાક સતત કોબરા સાપમાં ધ્યાનમાં રહ્યો કે ખલાસ હવે આ કોબરા સાપ મને મારી નાખશે, મારી ઈચ્છા નહોતી તો આ લોકો મને પ્રેશર થી આ રીતે મારે છે। બીજે દિવસે કોબરા સાપને લાવવામાં આવ્યો અને કીધું કે જો 9:05 થઈ જાય, હમણાં 9 વાગે આ કોબરા સાપ તને કરડશે। પછી એના મોઢા પર પેલું કપડું બાંધી દીધું, ફાંસીની સજા વાળાને બાંધે ને એવી રીતે, અને પછી એક સામાન્ય નિર્દોષ ઉંદર જેમાં કઈ ઝેર નો તે ઉંદર એને કરડાવ્યો। પેલો ઉંદર જેવો કરડ્યો પેલો માણસ મરી ગયો। ડોક્ટરો બધા આઘાત પામી ગયા કે આ મર્યો કેવી રીતે। પછી એનું પોસ્ટમોર્ટમ કર્યું તો એના શરીરની અંદર પેલા કોબરા સાપનું ઝેર નીકળ્યું, જે સાપ એને અડ્યો નથી, પણ એને ધ્યાનમાં પેલો સાપ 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 સાપ, એટલે પેલું ઓબ્જેક્ટિવ રિયાલિટી કરતા આઈડિયલ રિયાલિટી વધારે ખતરનાક હોય છે। એમ તમે મનમાં તમારા દીકરાનો વિચાર કરો, આપણો આત્મા આપણા દીકરા જેવો થઈ જાય છે નોઆગમ દ્રષ્ટિએ। એમ લખ્યું છે કે તમારા પુત્ર વધુનો વિચાર કરો, તમારી પત્ની એ વખતે આપણા પત્ની જેવો આત્મા થઈ જાય, પણ જો તમે ભગવાનનો વિચાર કરશો તો આપણો આત્મા ભગવાન જેવો થઈ જશે। અને એની અદ્ભુત શક્તિ છે, શબ્દથી વર્ણન ના કરી શકાય। કારણ કે લખ્યું છે ગુહ્યાતિ કુહ્ય ગોપ્તા તમ ગૃહાણા સ્મત્કૃતમ જપમ સિદ્ધિ હિ શ્રેયંતિ માં યન તત્ પ્રસાદ અતિ, પ્રભુ આપ ગુડથી પણ અતિ ગુડ છો, એટલે તમે મારા દ્વારા કરાયેલા જાપને તમે ગ્રહણ કરો અને મારા દ્વારા કરાયેલા જાપથી સિદ્ધિ અને શ્રેયનો સમુદાય જે સતત મારામાં આવે એવી આપ મારા પર કૃપા કરો। આ વર્ધમાન ચક્રસ્વમાં છેલ્લા 5 જે પદ્યના આલાવા છે એની અંદર આ શ્લોક મૂક્યો છે, યત કિંચિત કુર્મે હે દેવ સદા સુકૃત દુષ્કૃતમ
તન્મે નિજ પદસ્થસ્ય હું ક્ષહ ક્ષપય ત્વમ જિન. એટલે આપણા દ્વારા જે જાપ થાય ને એ ભગવાનના ડાબા હસ્તની અંદર એમના ચરણમાં મૂકવાની વિધિ આવે છે. પહેલી વાર જાવ ત્યારે ઘણા બધા ફળ અને નૈવેદ્ય લઈને થાટ માંડતી જવાનું છે અને આ બે શ્લોક બોલીને અત્યાર સુધી જીવનમાં કરેલી બધી આરાધના ભગવાનનો ડાબો હાથ તો નીચે છે, ઉપર જમણો હાથ છે, તો જે આ ભાગ છે એ ભાગની અંદર મનથી આપણે કરેલી બધી આરાધના પ્રભુને સમર્પિત કરવાની છે. અત્યાર સુધી આરાધના કરી પણ રિઝર્વ બેંકમાં ફિક્સ ડિપોઝિટ નથી કરી. આ સ્પિરિચ્યુઅલ બેંકમાં જો તમે ફિક્સ ડિપોઝિટમાં મૂકશો તો એનું વ્યાજ એ શરૂ થયા વગર રહેતું નથી. હા, એટલે પંક્તિ છે ને કે અરિહંતના ધ્યાને અરિહંત બની જશો, તમે જીનની ભક્તિ કરતા જીન બની જશો. એ એટલા માટે જ પ્રભુની ભક્તિ કરવાની છે, તમે જેનું ધ્યાન કરો, જેના વિશે વિચાર કરો, તમે એના જેવા થઈ જાઓ છો. બસ બધાને અવાજ આવે છે, કદાચ કોઈ કોઈકને નહીં આવતો, તો તમે ફરીવાર જોડાશો તો તમને આવી જશે. એ પરમાત્માની ભક્તિમાં એકાકાર બનીને કરવાનું છે. એક માણસ ખાલી મનથી વિચાર કરીને કોબરા સાપનું ઝેર જો પોતાના શરીરમાં લઈ લે છે તો આપણને તો આવા પ્રભુ મળ્યા છે. તમે શાંતિથી બેસી જાઓ અને પરમાત્માનું ધ્યાન કરો. એમ લખ્યું છે કે ચૈત્યવંદન કરીએ એટલે આપણી અષ્ટપ્રકારી પૂજા થઈ જાય. જેમ પિંડસ્થ પદસ્થ અને રૂપસ્થ ત્રણ ધ્યાન કરવાના છે, એમાં ભગવાનનું જન્મ કલ્યાણક, ભગવાનની રાજ્ય અવસ્થા એટલે પરમાત્માનો રાજ્ય સિંહાસન પર અભિષેક થઈ રહ્યો છે એ રીતે કલ્પના, પછી ભગવાન દીક્ષા લઈ રહ્યા છે, પછી ગોદોહિકા આસને પ્રભુ છે, જેમ ગાય દોહે ત્યારે ભરવડ કેવી રીતે બેસે, બે પગ આમ બાળીને અડધા ઉભા હોય આમ અને આમ ગોદોહિકા હાથ આગળ હોય, ગાય દોતા હોય તો આવું એમનું મુદ્રા હોય છે, એ આસનની ચિંતવના કરવાની પ્રભુને કેવળ જ્ઞાન થઈ રહ્યું છે. અને પછી નિર્વાણ પદમ અપ્યકમ ભાવ્ય તદેવ જ્ઞાન ઉત્કૃષ્ટમ નિર્બંધો નાસ્તિ વિસહ એટલે ભગવાનનું નિર્વાણ કલ્યાણક. આ પાંચ કલ્યાણકોની ચિંતવના ચૈત્યવંદન શરૂ કર્યા પહેલા આપણે કરવાની હોય છે. બહુ જ મોટા ફળને દેનારી છે. હું જયારે એની ત્રિક શરૂ કરીશ ત્યારે તમને આ આગળ હજી એકાદ બે આપણા ભક્તવ્ય બાકી છે આના, ત્યારે એને હું વધારે ડિટેલમાં લઈ જઈશ. આજે તો હજી મને પુષ્પો પૂજાને પૂરી કરવાની ભાવના છે કે જે અત્યાર સુધી આપણી આટલી ભાવથી કરેલી પુષ્પો પૂજા અને સત્તર ભેદી પૂજામાં એના જે અર્થો કલાક લખ્યા છે કે છૂટા પુષ્પોથી થતી પાંચમી પૂજા મનને આનંદિત કરનારી છે. જે ભવ્ય જીવો પાંચ રંગના છૂટા ફૂલોથી ત્રણે ભુવનના નાથ જીનેશ્વર દેવની પૂજા કરે છે તે પાંચેય પ્રકારના અંતરાયો એનો નાશ કરીને મોક્ષનગરના સંયોગને પ્રાપ્ત કરે છે. હા, નિર્વાણ માટે ભગવાન પાલખીમાં બેઠા છે, લોકો જય જય નંદા જય જય ભદ્દા એમ વિચાર કરે છે. હા, ઓમ રીમ શ્રીમ અરહમ નમઃ એની વાત અધૂરી રહી. તમારા લોકોનું પુણ્ય એટલું છે ને, મને એક સાથે સાત આઠ દસ વિચાર આવે છે કે હું આ વાત કરી દઉં, આ વાત કરી દઉં, અને સમય એટલો ઝડપથી 40 મિનિટ તો થઈ ગઈ. અને જે પણ જેટલી બધી આડી અવળી બધી જે કઈ વાતો થાય છે આખરે પરમાત્માની આજ્ઞાની પૂજા છે. બસ કહું છું ને, પાંચ આજ્ઞા છે. પેલા ઓમ રીમ શ્રીમ અરહમ નમઃ ને લઈ લઈ, પહેલો અક્ષર અ, છેલ્લો અક્ષર હ, અને બાકીના સ્વર અને વ્યંજનનો રિપ્રેઝેન્ટેટિવ ર છે. તમે અહમની વચ્ચે ર મૂકી દો તો એ ર નો અગ્નિબીજ અહમને બાળી નાખશે અને અહમ માંથી અરહમમાં પરિવર્તિત થઈ જશે. આમ લખ્યું છે કે આજે તમે વર્ધમાન શક્રસ્તવ ગણો, છેવટે નમૃત્રુમ બોલો, અને પછી જે આપણું નાભીનું કમળ છે ત્યાં ઊંધો ત્રિકોણ એની કલ્પના કરવાની. હા નહીં, પણ એ આપણે 7 થી 8 નો જે સમય સાચવી બીજા બધાને બીજા અન્ય કામો હોય અને એ જે સમયની મર્યાદા છે એને આપણે રાખી, પણ આ જે છે અને એને અરહમને 3.5 વળે, 1, 2, 3 અને અડધું 3.5 વળે એ અરહમ ઓમ રીમ શ્રીમ અરહમ નમઃ એને એમાં ઓરવાનો છે. જેમ અગ્નિનું આ ત્રિકોણ જે વેદિકા હોય એમાં લાકડામાં સમિત તરીકે લાકડા નાખતા જાય અને અગ્નિ વધારે પ્રજ્વલિત થાય એમ શાંતિથી બેસવાનું. 4 પાંખડી છે આમ, વમ આગળની, પછી આ બાજુની સમ, ષટકોણ નો સ અને સગડીનો સ આ બાજુ, સ ષટકોણ નો સ અને સ સગડીનો સ, વમ સમ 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 લાલ કલરનું પાન અને એમાં આ 4 મંત્રાક્ષરો ઉપસેલા છે. અને આમ 1 લાખ સોનાનો વરખ હોય અને કોઈ આમ જોરથી મારે દંડો તો એ સોનાનો વરખની છોડો કેમ ઉછળે એમ જયારે ઓમ રીમ શ્રીમ અરહમ નમઃ એ નાભી કમળમાં આ વેદિકાની અંદર જયારે આપણે ઓરીએ ત્યારે સુવર્ણના વરખની છોડો ઉડે અંદરથી એમ મનમાં કલ્પના કરવાની.
सूर्य नाड़ी चंद्र नाड़ी पाछळना भाग में सुषुम्ना नाड़ी छे, तो ई सुषुम्ना नाड़ी द्वारा ए जे वरख नी जे आखी सुवर्णनी ज्वाला ऊपर गई ए ब्रह्मरंध्र में फरी वळे छे। आज्ञा चक्र नी ऊपर सहस्रार कमर चक्र छे, छ चक्रों नी अंदर सातमा सहस्रार कमल नी अंदर ध्यान धरवा माटेना श्रेष्ठ विधि छे। सुषुम्ना नाड़ी में सरस्वती माता नो वास छे, जेम चंद्रना किरणों में सरस्वती माता नो वास छे, एवी रीते ओम रीम श्रीम रम नमः, ओम रीम श्रीम रम। तमे 15 सेकंड में 108 वक्त बोली सको छो, एटले एक मिनिट में जो चार वक्त चार नौकार वाली 108 नी थई जाय बहु ईजी। जो ओम आम आ रीते नौकार वाली राखवानी ने अहींथी अंदर लई जवानी अंगूठा थी ओम रीम, अने मोटे थी नहीं बोलवानुं, मन में बोलवानुं, मन में पण न बोलाय, अने मात्र मानस जाप करिए तो बहुत स्पीड में तमे गणी सकशो। हूँ एक भाई ने ओळखू छू अमदावाद में, जीतू भाई एमनु नाम है, रोज नी 108 बाधी नौकार वाली गणे। एक निशित भाई है रोज नी 112 बाधी नौकार वाली गणे। एक अतुल भाई वेस्ट में LIC ने रोज नी 66 बाधी नौकार वाली गणे। विधिन बहु शोर्ट स्पेन में, एवं नहीं कि आखो दिवस बेसी रहे, बहुत ओछा समय अंदर। खाली अपना हेमचंद्र सुमार साहब जो कालधर्म पमी गया, हेमचंद्र सागर बंधु बिल्डी आदि, ए बधा एक एक दौड़ मिनिट में 108 नौकार गणे। अभ्यास थी बधु शक्य बन से। हवे तमे एक मिनिट में चार थई एटले तमारे 48 मिनिट में केटली नौकार वाली थई गई, तमे विचार करो। अपनी एक सामे एक हमणां बेसी जाओ तमे तो तमारी 137 नौकार वाली थई जशे। अपना श्रीपाल महाराजा ने छे ने ओम रीम श्रीम अरहम नमः ए मंत्र सिद्ध थयो। आजे मंत्र सिद्धि नो खूब मंगलकारी दिवस छे, अत्यंत शुभ दिवस छे। अने तमे बेसी जजो एक सामे एक लईने, अने तमे जुओ शुं थाय ओम रीम श्रीम। कारण के आखा अनंत अनंत अरिहंतो एनी मातानु नाम अरहंत्य छे, एटले अनंत भूतकाळना वर्तमानना अरिहंतो अने भविष्यना अनंत अनंत अरिहंतो ए बधानु वंदन आ ओम रीम श्रीम अरहम नमः द्वारा थाय छे। हवे अनंत अरिहंतो नो तमे विचार करो, एक सागरोपम के एक एक समय पण आपणने जो एनो देवलोकनो आयुष्य बांधे के नारकिक आयुष्य न मुकात तो अनंत तीर्थंकरोना वंदन करवाथी शुं न थाय। एम लख्युं छे कि आखी द्वाद सांगी आनी अंदर समाई गेली छे, एटले महात्माओ व्याख्यान आपे त्यारे अनंत उपकारी थी शुरू करे अने अग्रे वर्तमान हा एम छेल्ले बोले, एटले ह आव्यो छेल्ले, तो पहेलो ह अने छेल्लो ह तो सरस्वती माता ने बोलावाना જોવું પડે, ઈ એની મેળે એમના જીભ પર આવીને વસતી હોય છે। એમને એકવાર કહેલું કે આ અનામિકા આંગળીથી પન્યાસી મહારાજે બતાવેલ ઘણો મો અ રિ હમ તાણમ આ સપ્તાક્ષરીની સ્થાપના કરો, જયારે તમે મંત્ર જાપ કરવા બેસો ત્યારે 3 વખત 7 વાર 27 વાર તો દર્શન અને શ્રવણ એ બંનેની જો આ મંત્ર સિદ્ધ થાય નમો યંતાણમનો તો એ બે લબ્ધિ પ્રગટ થાય। લંડન કે અમેરિકાની અંદર કોઈક કામકાજ કરતું હોય તો એ અહીંયા આપણને દેખાય, એટલું જ નહીં એ લોકો શું વાત કરે છે એ વાત પણ આપણને અહીંયા સંભળાય। આપણે એ લબ્ધિની અંદર જવું નથી, આપણે તો હરિહંતને મળવું છે બસ। અને અરિયંત ને મળવાનો SCD કોડ શું છે તો કે નમો 079 પછી અમદાવાદનો નંબર લાગે, 0 ઇઝ લોકલ ડિસકનેક્શન અને 79 એ અહીંનું કનેક્શન છે એટલે અમદાવાદનું કનેક્શન છે। એમ નમો એ અરિયંતાણમને મળવાનું SCD કોડ છે બસ, નમો અરિયંતાણમ, નમો અરિયંતાણમ। સાચું કહેજો, આપણે કોઈકને અર્જન્ટ કામ હોય ને ફોન લગાડીએ એંગેજ આવે તો પછી શું કરીએ રીડાયલ કરીએ, તો વારે વારે રીડાયલ કરો, નમો અરિયંતાણમ, નમો નામના SCD કોડ બી અરિયંતાણમને મળવા દોડો, નમો અરિયંતાણમ, નમો અરિયંતાણમ, નમો અરિયંતાણમ। એક દિવસ હા આ અનામિક આંગળી જમણા કાનની જમણા હાથની લેવાની જેનાથી પૂજા કરીએ છીએ, જમણા કાન મને તમને દેખાશે લેફ્ટ કદાચ તમે ઝૂમ પર હશો તો, પણ જમણા કાનથી શરૂ કરવાનું હણો આ આ અક્ષરની અહીંયા સ્થાપના કરવાની। 7 વિવર છે, 7 કાણા છે ને એમાં, પેલા કાણા પર હણ, ડાબા કાન પર મો, જમણી આંખ ઉપર અ, ડાબી આંખ ઉપર રી, જમણા નસકોરા પર હમ, ડાબા નસકોરા પર તા અને મુખ પર નમ, ણ મો અ રી અંતાણમ, ણ મો અ રી અંતાણમ, ણ મો અ રી અંતાણમ। એક ક્રોસીની ટેબ્લેટ લઈ છે તો તાવ ઉતરી જાય છે, આ 7 ટેબ્લેટ લો ને
એટલે વાણીમાં સાત ગુણ પ્રગટે. આ માણસ વૃથા વાણી ન બોલે, વ્યથા વાણી ન બોલે, વિકથા વાણી ન બોલે, વિપદ વાણી ન બોલે, એટલે કોઈને વિપત્તિ પેદા થાય એવું ન બોલે, પછી વિપર્યાસ વાણી ન બોલે. હોસ્પિટલમાં જાય ને તો પૂછે કે શું થયું, તો કે એટેક આવ્યો, કોઈની ખબર કાઢો છે, કેટલામો છે, તો કે પહેલો છે, તો કે હવે તમારે બે બાકી રહ્યા. આ વિપદ વાણી કહેવાય. ઓલાની ખબર કાઢવા ગયા હોય ને એને ચિંતા પેદા થાય એવું બોલે. તો આ વ્યક્તિ જે નમોરિયંતાણમનો સાધક, એ વિપદ વાણી નહીં બોલે. વૃથા વાણી, વ્યથા વાણી, વિકથા વાણી, વિપદ વાણી, વિપર્યાસ વાણી, એટલે કોઈને ભ્રમ પેદા થાય એવું નહીં બોલે. વિવેક અને વૈરાગ્ય સફર વાણી બોલશે, જે પુણ્યનું બંદી, પુણ્યનું કારણ છે. હા, 137 વાર બહુ પ્રવીણભાઈ આપનો પ્રશ્ન સરસ છે. હું પણ પેલા 125 વારની વાત ગણું તો, પણ હમણાં મેં એક પુસ્તકમાં વાંચ્યું કે 137,500 નો જાપ કરવો જોઈએ ઓમ રીમ શ્રીમ રામ નમઃનો, અને તમે રોજ 137 નવકાર વાળી ગણો તો 10 દિવસમાં 137,500 નો જાપ થઈ જાય. એટલા માટે દરેક ના ક્વોન્ટિટી ની પણ મહત્તા હોય છે, એની કઈક ઇમ્પેક્ટ છે. માટે 11 વખત તમે, એટલે એની એનો ક્રમ બતાવ્યો છે કે આપણે મનથી નક્કી કરી શકીએ, આપણી કલ્પનાથી તમે ગમે તે રીતે ગણી શકો. 5 નવકાર વાળી નેમિનાથ ભગવાન પર ગણવાની, એટલે જમણા અંગૂઠે ડાબા અંગૂઠે 1 ઓમ રીમ શ્રીમરમ નેમના ભાલ તિલક પર અને 2 બ્રહ્મરંધ્ર પર, અને 12 નૌકાર વાળી સંખ્યાધર પાર્શ્વનાથ દાદા પર ગણવાની. જમણા અંગૂઠે ડાબા અંગ બ્રહ્મરંધ્ર ને છોડી દો 13 તિલકમાં તો 12 અંગ થઈ જશે, એટલે 12 ને 5 17 થઈ, અને 108 આદિશ્વર ભગવાન ના 9 અંગ પર કરવાની. જમણા અંગૂઠે ને ડાબા અંગૂઠે થઈને 12 નૌકાર વાળી ઓમ રીમ, એટલે પછી ધ્યાન ત્યાં જ રાખવાનું, ભગવાન ના જમણા અંગૂઠા પર એને સમર્પિત કરવાની ઓમ રીમ શ્રી બરમ નમઃ. થઈ જાય એટલે સમર્પિત. પછી જમણું ઢીચણ અને ડાબું ઢીચણ, એમાં બીજી 12, એમ તમે 12 × 9 અંગ કરશો તો 108 થઈ જશે, તો 125 તો આ રીતે થઈ જશે. અને તમે જે ભગવાનની આરાધના સાધના કરતા હોય તમારા જીન મંદિરમાં, એના ઉપર 12 ગણો તો 137 નૌકાર વાળી થઈ જશે. અને એ તમારે કેવું નહીં પડે, તમે મહિનો જાપ કરશો ને પછી નેક્સ્ટ રવિવારે વક્તવ્ય આપવા તમે બેસશો, એટલી તાકાત આમાં છે. હું એટલામાં તમને દુકાનમાં કહી દઉં છું, એ માણસ નમોરિયંતાણમના 7 ગુણો, 7 અક્ષરો છે ને, એનામાં 7 ગુણો પ્રગટાવે, એ દીર્ઘજીવી બને. એટલે ઘણા લોકોનું 100 વર્ષનું આયુષ્ય હોય, પણ આયુષ્ય પર ઘાત લાગે એટલે 70-80 વર્ષે બિચારો ચાલ્યો જાય, કારણ કે વધારે પડતું ખાય, વધારે પડતા 5 ઇન્દ્રિયના વિષયો ભોગવે, ગુસ્સો કરે, એટલે આયુષ્ય પર ઘાત લાગે. બહુ જ ગુસ્સો કરે, આયુષ્ય પર ઘાત આવે, બહુ જ ભોગો ભોગવે 5 ઇન્દ્રિયના વિષયોમાં, ચકચૂર થાય તો એના શરીર પર ઘાત લાગે, શરીરમાં જે આયુષ્ય હોય એના પર ધક્કો પહોંચે અને આયુષ્ય ઓછું થાય. તો આ વ્યક્તિ છે ને દીર્ઘજીવી થાય, કે 100 વર્ષનું આયુષ્ય લઈને આવ્યો હોય તો બરાબર 100 વર્ષ જીવે. કેમ, તો કે અરિયંતના હૃદયમાં 14 રાજલોકના જીવ પ્રત્યે મૈત્રી હતી ને, એટલે એમના લોહીની અંદર દૂધ જેવો વર્ણ થઈ જતો હતો, સફેદ વર્ણ એ વાત્સલ્યનો કરે છે. જેમ માતાના શરીરમાં એક દીકરા પર પ્રેમ હોય તો એ લોહીનું દૂધ બની જાય છે, એવી રીતે 14 રાજલોકના જીવો પ્રત્યે જેમને પ્રેમ છે, કરુણા છે, સભી જીવ કરું શાસન રસીની ભાવના છે, એટલે સમગ્ર શરીરમાં એમનું સુંદર એટલે અદભુત હોય છે. પાછું એક વાર કરી દઈએ, ણ મો અ રિ હંતાણમ, 7 ગુણ પ્રગટાવશે તમારા જીવનમાં, ગેરંટી સાથે કહું, એ દીર્ઘજીવી બનશે, પછી એ દિવ્ય જીવી બનશે. એ જ્યાં જાય ને ત્યાં લોકોને એમ થાય કે આ ભાઈ આવ્યા ને બહુ સારું થયું, એમ એમની વાત સાંભળવાનું આપણને મન થશે. પછી આગળ લખ્યું છે કે એ ધનંજય થશે, ધનના ઢગલા એના ઘરે ન હોય તો કોના ઘરે હોય, પણ એ ધનમાં એ લિપ્ત નહીં થાય, એની પાછળ ગાંડો નહીં બને, પાગલ નહીં બને. કેમ, તો કે ધન પર એને વિજય મેળવ્યો, ધનંજય ધન પર એને વિજય મેળવ્યો હશે, પુણ્યાનું બંધી પુણ્યવાળું ધન છે. પછી આગળ કે એ નિર્ભય થાય છે, જેમ માતા માતાને જેમ આપણા ઉપર જયારે આપણને ઉપર ઉચકે પિતા અને નીચે પડે તો છોકરા હસતા હોય છે, કારણ કે એને ખબર છે કે મારા પિતા મને ચોક્કસ રોજની 137 ગણવાની, અને એક સાથે ગણાય તો વધારે સારું. જેમ તમે એક એક ફૂટના 137 ખાડા કરો ને તો એમાંથી પાણી ના નીકળે, એક જ જગ્યાએ 137 ફૂટનો ખાડો કરો તો એમ ધરતી પાણી, મીઠું પાણી નીકળશે, એમ એક જ સમયે એક જ જગ્યાએ ગણાય તો વધારે સારું. એ તો તમે 2-3 ભાગમાં કરો, સવાર બપોર સાંજ, પણ ડિફિકલ્ટ નથી એમ કહું છું. હું તમને કહું છું વિધિન 48 મિનિટ્સ તમે 137 નોકર વાળી આરામથી ગણી દેશો. તમે 20 સેકન્ડમાં 1 ગણો ને તો પણ 3 થઈ, 40 તરી 120, 7 તરી 21, બસ એટલે 131 સુધી તો પહોંચી ગયા. 5-6 નોકર વાળી ઓર વધારે ગણી દેવાની, 137 થઈ જશે. જેમ વસ્તુપાળ અને તેજપાળે છે ને ચિંતામણી મંત્ર સિદ્ધ કરેલો હતો, ઓમ રીમ શ્રીમ અરહમ
નમીઉના પાસ વિસહર વસહ જીણ પુલિંગ રીમ શ્રીમ અરહમ નમઃ એમ શ્રીપાળ મહારાજાએ ઓમ રીમ શ્રીમ અરહમ નમઃ આમ ભગવાનના ગળામાંથી માળા ઉડીને સીધી તમારા ગળામાં આવે એ કંઈક હશે ને એમનો જે ભાવ હતો ને પરમાત્મા પ્રત્યેનો અને મૈણાની ભીડમાં કરેલી જે એને ભક્તિ હતી ને એ આ અમૃત અનુષ્ઠાન પર લઈ જાય છે ભગવાનના હાથમાં રહેલું બીજોરું આ શ્રીપાળ મહારાજાના હાથમાં આવી જાય છે એમની એમની કૃપાનો અનહદ ફળ છે અમારા મેઘ વલ્લભ મહારાજ સાહેબ ત્યાં દાદરથી પુષ્પ લઈને આવતા હતા મને યાદ છે સાયનમાં હું તો હોસ્ટેલમાં રહેતો હતો સીએ નો અભ્યાસ કરતો હતો પણ એ અને એમના બંને દીકરા આશીષ અને વિકાસ ઉદય વલ્લભ મહારાજ સાહેબને હૃદય વલ્લભ મહારાજ સાહેબ તરીકે અત્યારે આચાર્ય બનીને શું યુવાનોને અદભુત પમાડે છે એમના પ્રવચનો યુટ્યુબ ઉપર લાઈવ છે મારી ખાસ બધાને વિનંતી છે કે એ પ્રવચનો બધા સાંભળવા જેવા હોય છે અદભુત 25-30-40 મિનિટના હોય છે પણ એ જે ફટકાબાજી કરે છે આજના યુવાનોને 700-800 હજારો યુવાનોને હા એ સરસ મજાની રીતે સમજાવે છે એ કહેતા હતા કે હું દાદરથી એ જમાનામાં આજથી 40-45 વર્ષ પહેલા 25-50 રૂપિયામાં એટલા બધા પુષ્પો લઈને આવે અને અભિનંદન સ્વામી અદભુત અષ્ટકોણજી મંદિર છે સાયણમાં એની પૂજા કરતા હતા વ્યવહારિક જીવનમાં એમનું જીવન કોઈ હા એમનું જીવન જોઈને કોઈ એમ કે નહીં કે આ દીક્ષા લેશે એ જમાનામાં 2-2 હજાર ના હાથ ખર્ચો એક શર્ટ પહેર્યું હોય તો અનુભાઈ ગિરધર જીવન એમના બનાવી દે એના ઘરે ફરી વાર જાય તો રસ્તામાંથી નવું શર્ટ લે અને પછી નવું શર્ટ પહેરીને જાય પણ અત્યારે તો 200 ઓળીની આસપાસ એને એમને ઓલરેડી આ ઓળી બધી કરી દીધેલી છે પાસ એવી આરાધના કરે કે તમે જુઓ અને એમને એક વખત ત્યારે બસ ભગવાનની સુંદર અંગરચના કરીને પછી વિચાર આવ્યો કે મારા જીવનમાં સંયમ મારે દીક્ષા લેવી છે પણ જો પુષ્પ ઉપરથી નીચે પડે તો હું એમ માનીશ કે ભગવાન તમે મારી પ્રાર્થનાનો સ્વીકાર કર્યો છે અને ખરેખર ઉપરથી નીચે પુષ્પ પડે છે હા નૈનેશભાઈ એ સાયન જૈન મંદિરમાં આપણે 25-50 લોકો સરસ રીતે જતા હતા અને એ વખતે એમને આ ઘટના કહેલી એટલે પરમાત્મા આપણી વાત એમનું નામ મેઘ વલ્લભ સુરીશ્વરજી મહારાજ સાહેબ છે મહેન્દ્રભાઈ સંસારિક નામ હતું અને અત્યારે અમદાવાદમાં બિરાજમાન છે આચાર્ય વિદ્યાલય શ્રી મહારાજ સાહેબ અને પૂજ્ય હૃદય વલ્લભ સુરીશ્વરજી મહારાજ સાહેબ જીને શાસનના અદભુત અનેરા એક મુઠ્ઠી વેત ઊંચા કામ એ લોકો કરી રહ્યા છે કાર્યો કરી રહ્યા છે મારી ખાસ બધાને વિનંતી છે કે અદભુત પૂજા કરજો પુષ્પ પૂજાનું એટલું અદભુત સુંદર રહસ્ય છે કે તમે જેમ પુષ્પ સુમનસ્ય જેટલા સુમંધી આપણે ત્યાં મેં જોયું છે કે તમે આખા મુંબઈના 704 જિનાલયો છે ઘર નિરાશન ને અત્યારે તો 800 કે 850-900 થઈ ગયા છે પણ તમે એકવાર સર્વે કરો આ કેવા પરમાત્માની ઉપર બે પાંચ પુષ્પો હોય અને આમ બહુ જ પુષ્પ પૂજામાં જોઈએ એટલું આપણે હૃદયથી બધું વ્યવસ્થા થઈ શકે ખાલી ભાવ જોઈએ આપણો આનંદવાળા ભાઈનો મેં લાસ્ટ ટાઈમનો નંબર હું હમણાં આમાં મૂકી દઈશ અંકિતભાઈ ગુરુજીને એ લોકો વોટ્સઅપ ગ્રુપમાં ફેરવી આપશે પણ જો આપણે બધા સાથે મળીને આખા મુંબઈની અંદર દરેક જૈન મંદિરમાં રોજ મહાપૂજા થાય એવું કાર્ય થઈ શકે એવું છે આપણે અહીંયા 500-1000 જણા જોડાય છે 4-5 હજાર લોકોનું આખું ગ્રુપ છે એ બધા નક્કી કરે કે હું મારા બિલ્ડિંગનો પ્રયત્ન કરીશ અને અમે લોકો ઉગાડશું છોડ 400-500 વૃક્ષો ઉગાડી શકાય રોજના 5000 ફૂલ આવે અને અદભુત પુષ્પ પૂજા થવી જોઈએ દેશી સુગંધી પુષ્પ જે ઓલા લાલ પેલા અમેરિકન આવે છે ફૂલો એ નહીં એ જાડા જાડા મોટા આવે એ પુષ્પ નહીં લેવાના એટલે કેમિકલ ફર્ટિલાઇઝર્સ ને પેસ્ટિસાઇડ્સ બનેલા હોય છે આપણા પાલીતાણામાં ચડે સંકેસરમાં ચડે એવા દેશી સુગંધી ફૂલ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન ઉદય વલ્લભ સુરીશ્વરજી મહારાજા બહુ જ સુંદર એમના વ્યાખ્યાનો યુટ્યુબ ની અંદર આવે છે પણ આપણે બધા હજી આ પુષ્પ પૂજાને આગળ વધારીશું ઓલમોસ્ટ 8 વાગ્યાનો સમય પૂર્ણ થવામાં આવ્યો છે અને અંકિતભાઈ ગુરુજીનો એક સામાન્ય એમની એક નમ્ર સૂચન હોય છે કે બને ત્યાં સુધી આપણે સમયસર પૂરું કરશું તો હજી બીજા 4-5 એપિસોડ માં આપણે આગળ વધશું ઘણી બધી વાતો રોજ નવી નવી ઘટનાઓ થતી હોય છે પ્રભુની કૃપાથી અને આપ સૌના પુણ્યના ઉદયથી વક્તા બોલે શ્રોતાના પુણ્ય ઉદયથી બોલતા હોય છે માટે જિનાગના વિરુદ્ધ કઈ પણ પ્રરૂપ ના થયું અને પછી ધૂપ પૂજા દીપક પૂજા અક્ષત નૈવેદ્ય ફળ પૂજા એ બધી પૂજાઓને આપણે અધ્યાત્મ પરિવાર તરફથી પુષ્પ પૂજાની સુંદર
અને એ લોકો બધા દ્રવ્યો પણ બહુ સુંદર મજાના પ્રોવાઇડ કરતા હોય છે, માટે ખાસ અધ્યાત્મ પરિવાર વાળા પાસેથી એનો નંબર પણ તમને ગૂગલ પર મળી જશે, અથવા તો હું એ બંને નંબર પેલા ડોક્ટર ચિકાણી સાહેબના, અમે નૌકારધામનું કામ પણ એમને સોંપ્યું છે, તો એમાં 24 તીર્થંકર પરમાત્માના 24 વૃક્ષો અને બહુ સરસ, જે લોકો પુષ્પ પૂજા ન કરતા હોય એ સારામાં સારી પુષ્પ પૂજા કરજો, પૈસાની બહુ ચિંતા નહીં કરતા, 50-100 રૂપિયાનો પુષ્પ, 100 રૂપિયા તો આપણે ગમે ત્યાં રિક્ષા ને ટેક્સી વાળાને આપી દેતા હોય છે, આપણા ઘરેથી બહાર જઈએ ફરવા માટે તો 1000-2000 ક્યાં ઉડી જતા હોય છે ખબર નથી. 108 રૂપિયાનો રોજ પુષ્પ ચઢાવવાનો સંકલ્પ કરો. આજે પુષ્ય નક્ષત્ર છે, પુષ્ય નક્ષત્ર અને પુષ્યનો નિયમ, રોજ 108 રૂપિયાના ફૂલ ચઢાવો, દાદર થી મંગાવો. મેં તમને ગયા વખતે એક પિયુષભાઈ નો નંબર આપ્યો હતો, ઘાટકો પર સેન્ટ્રલ સાઈડમાં એ બહુ સારી રીતે પ્રોવાઈડ કરી શકે છે, અમને તો રોજ વેસ્ટર્ન સાઈડમાં અહીંયા અહીંયા સુધી કાંદીવલી સુધી એ પહોંચાડે છે, અને એ બહુ જ નેમિનાથ ભગવાન ના 5 છે, 22મા ભગવાન અને 5 ઓમ રીમ શ્રી મરમનમ, એટલે 22 ને 5 27 થઈ જાય. એ જ પ્રમાણે 12 23 ને 12 35, એટલે 12 ઓમકાર વાળી 23મા ભગવાનની, એટલે 17 થઈ 12 સંખેશ્વર દાદા પર, 5 નેમિનાથ ભગવાન પર. હવે 125 માંથી તમે 17 કાઢી નાખો એટલે 108 બચે, તો એમ લખ્યું છે કે શત્રુંજયના આદિશ્વર ભગવાન નું 6 મહિના સુધી સતત કોઈ ધ્યાન ધરે તો આ વિશ્વની ગમે તેવી મોટામાં મોટી વિપત્તિ હોય એ વિપત્તિનો નાશ થયા વગર રહેતી નથી. તો તમે એ બાને શત્રુંજય પર બિરાજમાન આદિશ્વર ભગવાનને મનમાં લાવવાના, આપણને તો તરત વારંવાર દર્શન કરાવે છે, આટલા બધા ફોટા જોયા હોય છે, તરત ભગવાન સ્મૃતિમાં આવશે, તો જમણા અને ડાબા અંગૂઠે થઈને 12 ઉકારવાની, પછી જમણા ઢીચણ ડાબા ઢીચણ થઈને બીજી 12, એમ જમણા હસ્ત ડાબા હસ્તે 12, એમ 9 અંગ છે તો 9 × 12 એટલે 108 થઈ ગઈ, તો 125 નૌકાર વાળી એ, અને 12 નૌકાર વાળી તમે જે મૂળ જીન મંદિરમાં દર્શન પૂજન વંદન કરતા હોય એના મૂળ નાયક હોય, અથવા તમારા મનમાં કોઈ ભગવાન ખૂબ સ્પર્શી ગયેલા હોય એને ધ્યાનમાં લાવીને એ બ્રહ્મરંધ્ર ને છોડીને 12 અંગ પર 12 નૌકાર વાળી ઓમ રીમ, તો 137 થઈ જશે. એટલે જ શ્રીપાલ મહારાજાને આ મંત્ર સિદ્ધ થયેલો હતો. જેમ વસ્તુપાલ તેજપાલના એમ કે છે ને કે એ ચિંતામણી મંત્ર સિદ્ધ થયેલો, એના એક એક અક્ષર પર પદ્માવતી માતા અને ધર્ણેન્દ્ર હાજરા હાજર હતા, એમાં ઓમ રીમ શ્રીમ અરહમ નમઃ એ એ અધ્યાત્મ જગતનો વિસ્ફોટ ન્યુક્લિયર બોમ્બ કરનારી છે. બધા મંત્રોનો સાર, મંત્રનું અમૃત, અને ચોક્કસપણે આપણે એને સારામાં સારી રીતે આગળ નેક્સ્ટ ટાઈમ પણ વધારીશું. એ તમે એ મંત્રનો સાર સ્વરૂપે છે ઓમ રીમ શ્રીમ અરહમ નમઃ, એ દરેક વખતે આપણા નાભી કમળમાં ઊંધો ત્રિકોણ છે ત્યાં એ મંત્ર ઓરાતો જાય, એની છોડ ઉપર ઉછળે, બ્રહ્મરંધ્ર પર ફરી વળે, અને બધું મન વચન કાયા ની એકાગ્રતા ઓમ રીમ શ્રીમ ઓમ રીમ શ્રીમ. તમે જુઓ એવી અદભુત શક્તિ અને તાકાતનું સાંભળ્યું. હમણાં મહાવીરભાઈ ને અમે બધા સાથે મળીને એક આ ઓમ રીમ શ્રીમ અરહમ નમઃ ની નવી એક વિડીયો બનાવી રહ્યા છીએ. ખાલી તમે શાંતિથી સાંભળશો, 108 વખત એમાં અલગ અલગ વખત ઓમ રીમ શ્રીમ અરહમ નમઃ ના એ જાપના નાદ જે સંભળાતા હોય એમ આમ થાય કે ધ્યાનમાં જવા માટેની બહુ જ સહેલો રસ્તો આ ઓમ રીમ શ્રીમ અરહમ નમઃ નો નાદ છે. એ કાલ પાસનાસીને, કાળના પાસને નાશ કરવા માટે નાદ, નાદથી પાસનો નાશ થાય છે, કાળની અસર તમારા પર ન થાય. હા, 63 સલાકા પુરુષ હોય ને, બધાના વાળ કાળા છે એ લોકોના, એ લોકો નિર્વાણ પામે કે એમનો અંતિમ સમય હોય ત્યારે પણ એમના વાળ, એ લોકો 32 વર્ષ જેવા જ હોય પહેલેથી. હા, અદભુત છે. કેમ? તો કે નામ દ્વારા, ભગવાનના નામ સ્મરણ દ્વારા નાદ પેદા થાય છે, અને નાદ કાલના પાસનો નાશ કરે છે. આપણે બધા આ પરમાત્માના નામ સ્મરણમાં આજનો દિવસ એટલે ઓમ રીમ શ્રીમ અરહમ નમઃ પર વધારે ભાર આપ્યો છે, કે રાત્રે સુતા પહેલા આજે 137, આજે રવિવાર છે, ઇન્ડિયન આઈડોલ ઓછું જોવાનું, અને ઓમ રીમ શ્રીમ અરહમ નમઃ ના મોરલીના નાદ, કેમ કે આપણી કુંડલીની શક્તિ એ નાભીના નીચેના ભાગમાં છે, એ 3.5 વલય વાળો જે છે ને એની અંદર આમ અધોમુખે રહેલી છે, એને આ ઓમ રીમ શ્રીમ અરહમ નમઃ ની મોરલીનો નાદ પકાડો, અને એને આપણે ત્યાં એ લોકો જઈને તરો કુંડલી નીકળે છે, આપણે ત્યાં ગ્રંથિ ભેદ કહ્યું છે, તો ગ્રંથિ ભેદ સુધી લઈ જવાની તાકાત આ અરહમ નામના 4 અક્ષરોમાં છે. જો બીજા બધામાં પણ રામ, રહીમ, અલ્લાહ, અરિહન, અરહમ, અરહ અને મ એ 4 અક્ષરોમાં કંઈક છે એવું,
કે જે નામની અસર બહુ જ પાવરફુલ થતી હોય છે, જોરદાર. ઓમ દ્વારા તો 14 રાજલોક ની અંદર ઓમનો નાદ નું સતત ગુંજન ચાલુ છે અને બધા હરિયંતો ની પૂજા ચાલુ છે. એમાં આપણે હાર્મોની કરવાની, ઓમ રીમ સિંહ નાદાનુસંધાન કહેવાય છે, એના નાદ સાથે આપણું જોડાણ થાય. પછી આપણે કઈ કરવાનું નહીં, બધું એ મંત્ર કરશે. મંત્ર એ પાઠ સિદ્ધ મંત્ર હોય છે, એની એના અર્થ કરવાની બહુ ચિંતા નહીં કરવાની, એની પ્રયોજનમાં નહીં પડવાનું, ખાલી ગણવાનો બસ, બાકીનું બધું કામ એ કરશે. અને એક દિવસ એવો આવશે કે જેટલા લોકો આ સાધના કરશે એ બધા અંકિતભાઈ ગુરુજીના ક્લાસ ની અંદર રોજ એક એક વક્તા પેદા થશે, એટલી તાકાત આની અંદર છે. જીનામના વિરુદ્ધ કઈ પણ પ્રરૂપ ના થયું હોય તો અંતકરણ ના મીછા મીઠું. મને એમ હતું કે આજે હું પુષ્પ પૂજા પૂર્ણ કરીશ, પણ હજી નેક્સ્ટ ટાઈમ આગળ આગળ જેટલો ભગવાનના શાસનની વાતો થાય અલગ અલગ દ્રષ્ટિકોણથી આપ સૌના પુણ્યથી. ફરી એકવાર ફાલ્ગુનીબેન આપને આસન રાખવું બહુ જરૂરી છે. આસન છે ને એ તો અર્થિંગ થઈ જાય આપણામાં, જે આત્માની અંદર જે તાકાત અને શક્તિ પેદા થાય. તમે જો જમીન પર બેસો તો એ જમીનમાં ઉતરી જાય. એટલે આપણા મહાત્માઓ કોઈ દિવસ આસન વગર, શ્રાવકને પણ કીધું છે કે હંમેશા આસન સાથે રાખે. આપણે ગાડીમાં બેસવું તો પણ અમારે ત્યાં ઊંધું આસન લઈને બેસવાનું, આપણે બધા એવી રીતે આસન પર જ કરવાની. એ આસન અને જગ્યા પણ એક જ રાખવાની, તો એ જગ્યા ઉપર પરમાણુઓ એના વિશુદ્ધ તમે બેસો અને તરત શુભ ભાવો. જેમ પાલિતાણાજી એ સંખેશ્વર દેશ કેમ શુભ ભાવ પ્રગટે, કારણ કે ઘણા બધા લોકો ત્યાં ભક્તિ કરેલી હોય છે. એવી જ રીતે આપણે પણ બધા અહીંયા જે જગ્યા પર બેસતા હોય એ જગ્યા ઉપર આપણે તરત સરસ રીતે ત્યાં બેસીને જાપ કરશો તો બહુ ઇમ્પેક્ટ આવશે. એ ઘણું બધું છે એની અંદર, પછી આગળ ઉપર જોઈશું. જીનાગના વિરુદ્ધ પ્રરૂપ ના નીચા. પ્રણામ સર. પ્રણામ પ્રણામ, બહુ સરસ. થેન્ક યુ વેરી મચ સર. તમે ખાલી જૈનિઝમ નું નોલેજ નહીં પણ કિચન થી મેડિકલ સુધી લઈ ગયા, અને છેલ્લે મંત્ર શક્તિ સુધી પણ લઈ ગયા. અને આપણે એક આરોગ્ય વિષયનો વિષય રાખશું જેથી કરીને આ એલોપેથી